નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 સંસ્કૃત વિષયનો પ્રથમ પાઠ આપણે આજે ભણવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને પ્રથમ પાઠ છે તેની અંદર આપણા વેદોમાંથી આ શ્લોક છે લેવામાં આવેલા છે. આપણે ત્યાં ચાર વેદ છે જેની અંદર ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ આવા ચાર વેદ છે એ આપણા ઋષિમુનિએ આપેલા છે. જે વેદ છે એ અપૌરુષેય ગણાય છે, જેની કોઈ મનુષ્ય રચના કરી નથી. બ્રહ્માએ સૂર્યને સૌપ્રથમ આ વેદ છે એ આપેલા છે. ત્યાર પછી આપણા ઋષિમુનિઓને સૂર્ય ભગવાને આ વેદ છે એ આપેલા છે અને ઋષિમુનિઓએ માનવ જીવનને સદમાર્ગે લઈ જવા માટે આ વેદો છે એ લોક ભોગ્ય બનાવવા માટે અને લોકોને આમાંથી સારી બાબત સમજાવવા માટે આ વેદો છે એનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો છે. તો આપણા ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા સંસ્કૃતના પાઠ્યપુસ્તકની અંદર પ્રથમ પાઠ જે આપવામાં આવ્યો છે જેનું નામ છે સમર્ચનમ. સમર્ચનમ એટલે પૂજન. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જેમ બને બીજા વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એ માટે આ વિડીયોને લાઈક કરજો. ખાસ કરીને સંસ્કૃતની અંદર આપણે પ્રથમ પાઠની અંદર ભાષાંતર છે એમાં આપણે ખાસ કરીને ધ્યાન આપવાનું છે. આપણી શાળાકીય પરીક્ષાની અંદર આ ભાષાંતર માટે આ પાઠ ખૂબ જ ઉપયોગી છે અને તેમાં જે ત્રીજા નંબરનો જે શ્લોક છે એ શ્લોક પૂર્તિ માટે પણ ખૂબ ઉપયોગી છે અને પ્રથમ નંબરનો જે શ્લોક છે એ પણ શ્લોક પૂર્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે આ વિડીયોમાં હું જે ભાષાંતર આપને શીખવાડીશ એ આપ ધ્યાનથી સાંભળશો. તો આપણે વિદ્યાર્થી મિત્રો હવે શરૂ કરીએ. પ્રથમ શ્લોક છે અગ્નિમિડે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ ઋત્વિજમ હોતારમ રત્નધાતમ. આનો અર્થ છે એ પણ મેં નીચે બોર્ડમાં લખેલો છે, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો આપ જ્યારે વિડીયો જો ત્યારે આ વિડીયોમાંથી આપણી નોટબુકમાં આ અનુવાદ તમે લખી શકો છો. તો મિત્રો જોઈએ કે અહીં અગ્નિમિડે શબ્દનો અર્થ થાય છે યજ્ઞના પુરોહિત અને યજ્ઞસ્ય દેવ ઋત્વિજમ એટલે યજ્ઞના દિવ્ય પ્રકાશવાળા દેવ. હોતારમ શબ્દનો અર્થ થાય છે યજ્ઞ કરાવનાર અને હોમ યજ્ઞ કરાવનાર અને રત્નધાતમ એટલે રત્નોને ધારણ કરનાર અગ્નિદેવ. અગ્નિમિડે એટલે અગ્નિદેવની હું સ્તુતિ કરું છું. તો અહીં પ્રથમ શ્લોક છે એનું અહીં આપણે અનુવાદ કર્યું કે યજ્ઞના પુરોહિત, દિવ્ય પ્રકાશવાળા દેવ, યજ્ઞ કરનાર, યજ્ઞ કરાવનાર, હોમ હવન કરાવનાર, રત્નોને ધારણ કરનાર અગ્નિદેવની હું સ્તુતિ કરું છું. વિદ્યાર્થી મિત્રો આશા છે કે આપને આ ભાષાંતર સમજાઈ ગયું છે. તો આપણે હવે પછી બીજા શ્લોક પર વાત કરીએ. તે પહેલા આ જે પ્રથમ શ્લોક છે એ ઋગ્વેદમાંથી લેવામાં આવેલો છે. ઋગ્વેદના પ્રથમ મંડળમાંથી પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક છે એ આ શ્લોક તરીકે આપણે ઋગ્વેદમાં જોઈ શકીએ છીએ. ઋગ્વેદ એ આપણો સૌથી પ્રાચીન અને સૌથી જૂનો એવો આપણો આ ગ્રંથ છે. વિશ્વની તમામ ભાષાઓમાં સૌથી પહેલું જો કોઈ ભાષાનો ગ્રંથ બનેલો તો એ ઋગ્વેદ છે. બીજા શ્લોકની અંદર આપણને અગ્નિદેવ છે એનું આપણે વ્રત કરીએ તો આપણને શું એનો એક સારું ફળ પ્રાપ્ત થાય એની વાત કરવામાં આવી છે. તો હું અહીંયા અગ્ને વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ તચ્કેયમ તન્મે રાજ્યતા અનુનુતાત સત્યમ મુપેતિ. આવું આપણને વેદ છે એ યજુર્વેદની અંદર પહેલા મંડળના 5મા શ્લોકમાં આ વાત સમજાવવામાં આવી છે. એનો અર્થ એવો થાય છે કે અગ્ને વ્રતપતે અર્થાત હે વ્રતોના અધિપતિ, વ્રતમ ચરિષ્યામિ. ચરિષ્યામિ શબ્દનો અર્થ થાય છે હું તમારા વ્રતનું પાલન કરીશ. અહીં ચરિષ્યામિ એ વર્તમાન ભવિષ્યકાળનું
પ્રથમ પુરુષનું એક વચનનું રૂપ થાય છે. ચરિષ્યામી એટલે વ્રતનું પાલન કરીશ. તચ કેયમ તન્મે રાજ્યતા. તચ એટલે તે, વ્રત કેયમ વ્રતની મને, રાજ્યતા એટલે સિદ્ધિ કરાવો. રાજ્યતા એટલે સિદ્ધિ કરાવો. ઇદમ એટલે આ, અને અહમ અહીં સંધિયુક્ત શબ્દ છે. ઇદમ અહમ અનૃતાત, અર્થાત કે અહીં હું અસત્યના માર્ગેથી સત્યમ મુપેતિ, સત્યના માર્ગે ગતિ કરું છું. તો હે વ્રતોના અધિપતિ એટલે કે અગ્નિદેવની સ્તુતિ અહીં કરવામાં આવી છે. હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ, હું તમારા વ્રતોનું પાલન કરીશ. તે વ્રતની મને સિદ્ધિ કરાવો, અને આ હું સત્યના માર્ગેથી અસત્યના માર્ગેથી સત્યના માર્ગ તરફ આગળ વધવાનો પ્રયત્ન કરું છું. તો અહીં બીજા શ્લોકનું ભાષાંતર પણ આ રીતનું આપણે સમજી શકીએ. ત્રીજો શ્લોક છે એ યજુર્વેદના 16મા અધ્યાયમાં 41મો શ્લોક છે, જેની અંદર ભગવાન શિવની સ્તુતિ કરવામાં આવી છે. આ શ્લોક રુદ્રની અંદર પણ આપવામાં આવ્યો છે, જ્યાં ભગવાન મહાદેવની સ્તુતિ કરવામાં આવે છે. તો નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. અહીં એક એક શબ્દ દ્વારા ભગવાન શિવની વિશેષતાઓ આ શ્લોકમાં યજુર્વેદની અંદર આપવામાં આવી છે. તો તેમનો અર્થ જોઈએ કે કલ્યાણ કે સુખને જન્માવનાર, અર્થાત નમઃ શંભવાય. શંભ શબ્દનો અર્થ થાય છે જન્માવનાર, અને મયો ભવાય ચ એટલે કે એવા મને સુખના દાતા ને અમે નમસ્કાર કરીએ છીએ. નમઃ શબ્દનો અર્થ થાય છે નમસ્કાર કરીએ છીએ. શંકરાય ચ જે કલ્યાણ કરે છે, મયસ્કરાય ચ તેમજ સુખકારી છે એવાને નમસ્કાર કરીએ છીએ. શિવાય ચ શિવતરાય ચ શિવાય જે શિવ અને અતિશય કલ્યાણકારી છે તેને અમે નમસ્કાર કરીએ છીએ. ફરી વખત આપણે જોઈએ કે કલ્યાણ કે સુખને જન્માવનાર એવા અને સુખના દાતાને નમસ્કાર હો. જે કલ્યાણ કરે છે તેમજ સુખકારી છે તેને નમસ્કાર હો. જે શિવ અને અતિશય કલ્યાણકારી છે તેને અમે નમસ્કાર કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ 3 શ્લોકનો અનુવાદ જોયું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 1 સંસ્કૃતમાં પહેલો, બીજો અને ત્રીજા શ્લોકનો અનુવાદ જોયું. હવે પછી આપણે ચોથા શ્લોકનો અનુવાદ જોવાનું છે, જેની અંદર યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુવંતિ દિવ્યે સ્તવે વેદે સાંગ પદોક્રમો પદિશતે ગાયંતિ યમ સામગા ધ્યાનાવસ્થિત ગતેન મનસા પશ્યન્તિ ય યોગિનો યશ્યાંતન વિદુ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. અહીં જુદા જુદા દેવતાઓની ઋષિઓએ સ્તુતિ કરી છે, અને જે દેવતાઓ દ્વારા શેના દ્વારા સ્તુતિ કરી છે એનું આ શ્લોકની અંદર વર્ણન કરવામાં આવેલું છે. જેમાં સૌથી પ્રથમ એમ કહેવામાં આવ્યું છે કે યમ એટલે જેની સર્વનામ છે. જેની એટલે કોની? તો કે પરમાત્માની સ્તુતિ કોણ કોણ કરે છે? તો કે બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર. એ સંધિયુક્ત શબ્દ છે. બ્રહ્મા પ્લસ વરુણ એટલે બ્રહ્મા, વરુણ અને ઇન્દ્ર. રુદ્ર એટલે ભગવાન શિવ. મરુત એટલે વાયુદેવ. સ્તુવંતિ દિવ્યે સ્તવે. સ્તુવંતિ એટલે સ્તુતિ કરે છે, અને દિવ્યે સ્તવે શેના દ્વારા સ્તુતિ કરે છે? તો દિવ્ય સ્તોત્રો વડે સ્તુતિ કરે છે. ફરીવાર જોઈએ, જેની બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, ભગવાન શિવ, રુદ્ર, મરુત અને દિવ્ય સ્તોત્રો વડે સ્તુતિ કરે છે. વેદે સાંગ પદ ક્રમોપનિષદે ગાયંતિયમ સામગા. અર્થાત કે જેની સ્તુતિ શેના દ્વારા કરવામાં આવેલી છે? તો કે વેદો દ્વારા. સાંગ
એટલે કે 6 ઉપનિષદો દ્વારા, પદપાઠો દ્વારા, ક્રમપાઠ દ્વારા અને ઉપનિષદો દ્વારા સામગાન સામવેદ યમ જેનું ગાયંતી ગાન કરે છે. એટલે કે વેદો, સાંગપાઠો, પદપાઠો, ક્રમપાઠો, ઉપનિષદો જેનું સામવેદ પણ ગાન કરે છે. પરમાત્માની સ્તુતિ આવા બધા સ્તોત્રો દ્વારા કરવામાં આવી રહી છે. ધ્યાના વસ્થિત ગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો. યોગીઓ પોતાની સાધના દ્વારા જે ભગવાનને પોતાની ધ્યાનની અવસ્થામાં જોઈ શકે છે, તો એવી વાત આ પંક્તિમાં કરવામાં આવી છે કે જે યોગીઓ, યમ યોગીનો એટલે જે યોગીઓ ધ્યાના અવસ્થિત ગતેન એટલે ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત કરીને મનસા પશ્યંતિ, મનસા પશ્યંતિ એટલે મનથી જોવે છે. યશ્યાંતર વિદુ સુરા સુરગણા. અહીં સુરા સુરગણા દ્વંદ્વ સમાસ છે. દેવાય તસ્મે નમઃ, એની અંદર દેવાય ચતુર્થી વિભક્તિ છે, કારણ કે નમઃ શબ્દની આગળ હંમેશા ચતુર્થી વિભક્તિનો ઉપયોગ આપણે કરીએ છીએ. એટલે કે જેના અંતને સુરા સુરગણા, સુરો એટલે દેવતાઓ, અસુર એટલે રાક્ષસો પણ ન વિદુ એટલે જાણતા નથી. તસ્મે તેવા, દેવાય દેવ માટે, નમઃ એટલે નમસ્કાર કરીએ છીએ. પરિવાર આખું ભાષાંતર જોઈએ. જેની બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર, વાયુ દિવ્ય સ્તોત્રો વડે સ્તુતિ કરે છે. વેદો, સાંગપાઠો, પદપાઠો, ક્રમપાઠો, ઉપનિષદો અને સામવેદ જેનું જ્ઞાન કરે છે. ધ્યાનની અવસ્થાને યોગીઓ પ્રાપ્ત કરીને મનથી ઈશ્વરના દર્શન કરે છે. જેના અંતને અસુરો અને સુરો ને જાણી શકતા નથી તેવા દેવને અમે નમસ્કાર કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ભાષાંતર તમને પરીક્ષાની અંદર 3 માર્કમાં પૂછાય છે, એટલે વારંવાર એનું રિપીટેશન કરજો. આગળનો શ્લોક જોઈએ. ભયાનામ ભયમ ભીષણમ ભીષણાનામ ગતિ પ્રાણિનાનામ પાવનમ પાવનાનામ મોહોચ્ચે પદાનામ નિયંત્રમ ત્વમેકમ પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ. આ શ્લોક છે એની અંદર ઈશ્વરનું સ્વરૂપ કેવું છે એના વિશે વર્ણન કરવામાં આવ્યું છે. એમ કહે છે કે ભયાનામ ભયમ, ભયજનક સંજોગોમાં ભગવાન ભયરૂપ છે. ભીષણામ ભીષણાનામ અને ભયાનક સંજોગોમાં પણ તે ભયાનક પણ છે. ભયજનક સંજોગોમાં ભયરૂપ છે અને ભયાનક સંજોગોમાં તે ભયંકર પણ છે. ગતિ પ્રાણિનાનામ પાવનમ પાવનાનામ અર્થાત જેની દરેક પ્રાણીઓની ગતિ, પ્રાણીનામ ગતિ, દરેક પ્રાણીઓની ગતિ ઈશ્વર છે. જો ઈશ્વર તત્વ આ શરીરમાંથી નીકળી જાય તો કોઈ પ્રાણી આ સૃષ્ટિ ગતિ કરી શકે નહીં. એટલા માટે પ્રાણીનામ ગતિ, દરેક પ્રાણીઓની આ ગતિ છે. પાવનમ પાવનાનામ, પાવન શબ્દનો અર્થ થાય છે પવિત્ર. પવિત્રમાં પણ પવિત્ર છે. પવિત્ર તો ખરા છે કોઈ પરમાત્મા, પણ પવિત્રમાં પણ પવિત્ર છે. તેમજ મોહોચ્ચે પદાનામ નિયંત્રમ ત્વમેકમ. મોહોચ્ચે એટલે મોટા અને ઊંચા પદોના, ત્વમેકમ તમે એકમાત્ર, નિયંત્રક એટલે કે નિયંત્રા છો. આપણે ઘણી વખત એમ કહીએ કે મોટા અને ઊંચા પદોના કોણ નિયંત્રક હોય, પણ એનાથી પણ ઉપર ઈશ્વર તત્વ છે એનું નિયંત્રણ હોય છે. તો એના તેઓ આખી સૃષ્ટિના નિયંત્રક છે, કંટ્રોલર્સ છે. પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ. પરેશામ એટલે જે રક્ષકોના પણ રક્ષક છે. જે કે આ દેશનું સૈનિકો રક્ષણ કરે છે, તો આ દેશના સૈનિકોનું રક્ષણ કોણ કરે? તો દેશના સૈનિકોનું રક્ષણ પરમાત્મા કરે છે. તો ફરી વખત આપણે આખા શ્લોકનું ભાષાંતર જોઈએ. ભયજનક સંજોગોમાં ભયરૂપ છે અને ભયંકર સંજોગોમાં તમે ભયંકર પણ છો. દરેક પ્રાણીની માત્ર ગતિ છો. પવિત્રમાં તમે પવિત્ર છો. મોટા અને ઊંચા પદોના તમે એકમાત્ર નિયંત્રક છો
અને રક્ષકોના પણ તમે રક્ષક છો. તો આ શ્લોક છે એ આપણા અભ્યાસક્રમની અંદર 5મા નંબરનો આ શ્લોક છે. ત્યાર પછી આપણે છેલ્લો શ્લોક ઉપર વાત કરી. તો તેની અંદર પણ ઈશ્વર તત્વને કેવી રીતે યાદ કરવું જોઈએ એની વાત આપણને આ શ્લોકમાં વર્ણિત કરવામાં આવી છે. તો વયમ ત્વામ સ્મરામો વયમ ત્વામ ભજામો વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામો સદેકમ નિધાનમ નિરાલંબમીશમ ભવમ બોધિપોતમ શરણ્યમ વ્રજામો. આનો અર્થ શું થાય? તો વયમ શબ્દ છે એ બહુવચનવાચક શબ્દ છે, અહમ શબ્દ છે એ એકવચનવાચક શબ્દ છે. એટલે અહમ એટલે હું, પણ વયમ એટલે અમે, ત્વામ એટલે તમને, સ્મરામો સ્મરીએ છીએ. કોને સ્મરીએ છીએ? ઈશ્વરને સ્મરીએ છીએ. અમે તમને સ્મરીએ છીએ. વયમ ત્વામ ભજામો અમે તમને ભજીએ છીએ. ભજામો એટલે ભજીએ છીએ. અમે તમને સ્મરીએ છીએ, અમે તમને ભજીએ છીએ. વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામો અમે જગતના સાક્ષી રૂપ એવા તમને નમામો એટલે નમસ્કાર કરીએ છીએ. જગત સાક્ષી રૂપમ એટલે જગતના સાક્ષી રૂપ એવા તમને અમે નમસ્કાર કરીએ છીએ. સદેકમ નિધાનમ નિરાલંબમીશમ સદેકમ નિધાનમ નિધાનમ શબ્દનો અર્થ થાય ભંડાર. તમે એકમાત્ર જ્ઞાનના ભંડાર છો. અને નિરાલંબમીશાનમ નિરાલંબ શબ્દનો અર્થ થાય છે જેનો કોઈ આધાર નથી, એમના આપ આધારરૂપ છો. એટલે નિરાલંબમીશાનમ એટલે જેના નિરાધારના તમે આધારરૂપ છો. અને ભવમ બોધિપોતમ શરણ્યમ વ્રજામો ભવમ બોધિપોતમ શબ્દનો અર્થ થાય છે ભવ એટલે સંસાર, દીપોતમ એટલે કે સંસાર રૂપી સાગરની, પોતમ એટલે તરવા માટેની એકમાત્ર નાવ તમે છો. પ્રજા શરણ્યમ પ્રજામો એટલે અમે તમારે શરણે આવીએ છીએ. ફરી એકવાર વિદ્યાર્થી મિત્રો આપણે ભાષાંતરને જોઈ લઈએ કે અમે તમને સ્મરીએ છીએ, અમે તમને ભજીએ છીએ. અમે તમને જગતના એક સાક્ષીરૂપ તમને નમસ્કાર કરીએ છીએ. હંમેશા તમે એકમાત્ર જ્ઞાનના ભંડાર છો. અને નિરાધારના તમે એકમાત્ર આધાર છો. અને ભવસાગર રૂપી સાગરના તમે તરવાની એકમાત્ર નાવ છો. અમે તમારે શરણે જઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો આપણે પાઠ 1 ના 1 થી 5 શ્લોકના અનુવાદ જોયા અને આશા રાખું છું કે તમે આ શ્લોકોને સાંભળી, વિડિયો છે જોઈને તમે આ શ્લોકોને કંઠસ્થ કરી નાખજો અને એ દ્વારા આપનો અભ્યાસ છે એને આગળ વધારશો એવી શુભકામના સાથે નમસ્કાર.